कर स्वरूप यथार्थ जग का जो किया उपकार है उसके लिए जिन वाणी माँ को वंदना शत बार है वंदना शत बार है वंदना शत चौदवी गाथा भावार्थ काढ़ जो लगभग 50-55 लीटी में लखेलो 3 फकरा में लखेलो आ भावार्थ छे चौदमी गाथा नो पहली गाथा बीजी गाथा त्रीजी गाथा आगळ जता छठी गाथा अग्यारमी गाथा बारमी तेरमी अने आ चौदमी आ बधी गाथाओना भावार्थो बहु अद्भुत छे आ भावार्थ भावार्थोनुं पण थोड़ुक अध्ययन चिंतन मनन थाय तो एक समयसारनो मूळ हार्द आपणने ख्यालमां આગળ એમ જ બધો વિષય બહુ અદભુત રીતે લીધેલ છે. વચનિકા જ એવી છે પંડિત જયચંદજી છાવડા સાહેબની ટીકા પબ્બે ચાર ચાર પાના ભરીને તો દરેક ગાથાની કળશની વચનિકા છે એટલે ટીકા છે એમાંનો સાર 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 રૂપે લખેલો ભાવાર્થ તો આ 3 ફકરામાં લગભગ 2 પાના ભરીને તો ભાવાર્થ છે. ભાવાર્થ 2 પાનાનો છે તો ટીકા અંગે કલ્પના કરો વચનિકા કેટલા કેટલું ભરી ભરીને લખ્યું છે. આજે ગુરુદેવશ્રીએ જયચંદજી છાવડા સાહેબના વખાણ કર્યા. હા, જે ગાથામાં ભરેલ છે મૂળ ભાવને પંડિતજી અહીંયા ખુલાસો કરે છે, સ્પષ્ટ કરે છે. કેટલું સ્પષ્ટ કરે છે, કેટલો મહિમા કરે છે. જો હું થોડુંક ભાવાર્થ શાંતિથી અહીંયા વાંચવા માંગુ છું જેની ચર્ચા અબદ્ધ સ્પષ્ટ અનન્ય નિયત અવિશેષ અને અસંયુક્ત પાંચ બોલના સંદર્ભમાં પ્રમાણ નયાત્મક વસ્તુ અને સ્વસંવેદન અનુભવ પરક ભગવાન આત્મા એક બહુ ઊંડી અને ઊંચી વાત કરું છું, સાંભળજો. જિનાગમમાં બે વાતો છે મુખ્ય. સમગ્ર જિનાગમ પ્રમાણ વ્યવસ્થા અને પ્રમેય વ્યવસ્થા. યાદ રાખજો, આ પ્રવચન નથી, હું જે અત્યારે કહું છું તમને એમ થશે કે હા યાદ રહી જશે, યાદ નહીં રહે. થોડીક નોંધ કરીને રાખજો આ બાબત. એક હોય છે પ્રમાણ વ્યવસ્થા અને બીજી હોય છે પ્રમેય વ્યવસ્થા. સમગ્ર જિનાગમ કોઈ પણ શાસ્ત્ર આપણે વાંચીએ, કોઈ પણ અનિયોગના શાસ્ત્ર વાંચીએ, એમાં બે પદ્ધતિ છે, પ્રમાણ વ્યવસ્થા અને પ્રમેય વ્યવસ્થા. આટલી વાત જો ખરેખર સમજાઈ જાય તો બધી જ સમસ્યાઓનો સમાધાન થાય.
પ્રમાણ વ્યવસ્થામાં ત્રણ બાબતો અને પ્રમેય વ્યવસ્થામાં પણ ત્રણ બાબતો. કેવી રીતે છે? પ્રમાણ વ્યવસ્થામાં પ્રમાણ નય નિક્ષેપ આ ત્રણ વસ્તુ, પ્રમાણ નય અને નિક્ષેપ, બરોબર. એટલે વસ્તુ વ્યવસ્થાના નિરૂપણ બે પ્રકારે, એક પ્રમાણ વ્યવસ્થા, એક પ્રમેય વ્યવસ્થા. પ્રમાણ વ્યવસ્થાના ત્રણ ફાટા, પ્રમાણ નય નિક્ષેપ. પ્રમેય વ્યવસ્થામાં ત્રણ ફાટા ઈ કયા? હેય, ગેય અને ઉપાધિ. મને આજના પ્રવચનમાં બસ આ જ ચિંતન ચાલતું હતું ગુરુદેવ. તમને સમજાણો જે બેઠા છો અહીંયા રૂબરૂ, ભરતકુમાર, વંદનાબેન, આ સાહેબની ડાયરી વાળી કઈ આપો, લખવાની ટેવ નથી સારી એવી. કાલે હું લઈ આવીશ, આજે આવવાનો છું ને 11:30-12 વાગે બોલશો આપ, હું તમને ગિફ્ટ આપીશ, અત્યારે જ કહું છું. પણ રોજ એક પાનાનું હોમવર્ક થવું જોઈએ, મેડમ ને ચેક કરાવજો, સાઈન અને બધું કરેલું હોવું જોઈએ, લખવાની ટેવ રાખો. આ જ એચએનજી છાવડા સાહેબ, જેમની ઉંમર 72-75 વર્ષ પછી તો સાહેબ આ એમણે લખ્યું છે, આ વચનિકા એમની છે, આ જ એચએનજી છાવડા સાહેબ ની. જો કેવડો મોટો છે આ, 72 વર્ષ પછી અને આવા 18-20 ગ્રંથો લખ્યા છે એને. 6 મહિનામાં ગ્રંથ પૂરું, 8 મહિનામાં ગ્રંથ પૂરું, વર્ષમાં ગ્રંથ પૂરું. થોડીક લખવાની ટેવ રાખવી જોઈએ. સહેજ સામે બેઠા છો અને સહજ વિકલ્પ આવ્યા એટલે હા, બહુ ઉપયોગ બહુ એકાગ્ર રહે એમાંથી. હા સાંભળો, શું કેતો તો, હા, પ્રમાણ વ્યવસ્થા અને પ્રમેય વ્યવસ્થા, મૂળ વસ્તુ, મૂળ બંધારણ, પાયો, ફાઉન્ડેશન. જિનાગમને સમજવું હોય, જિનવાણીને સમજવું હોય તો જિનવાણીમાં બે પદ્ધતિ જોવા મળે છે, પ્રમાણ વ્યવસ્થા અને પ્રમેય વ્યવસ્થા. પ્રમાણ વ્યવસ્થામાં પ્રમાણ, નય અને નિક્ષેપ, બરાબર. અને પ્રમેય વ્યવસ્થામાં હેય, ગેય અને ઉપાધિ. ચલો આટલું ખ્યાલમાં આવ્યું હોય તો હવે આગળ વધી આપ. પ્રમેય, પ્રમાણ વ્યવસ્થા એટલે શું? પ્રમાણ વ્યવસ્થા એટલે સાધનની વ્યાખ્યા, વસ્તુ સ્વરૂપને જાણવાના ઉપાયો, વસ્તુના બંધારણને સમજાવતા પરિબળો. વસ્તુ સ્વરૂપને સમજાવતા પરિબળો એમની વ્યાખ્યા એટલે પ્રમાણ વ્યવસ્થા. ખ્યાલમાં આવ્યું? જો પ્રમાણ વસ્તુને બતાવે છે કે નહીં, પ્રમાણ વસ્તુને સમજવાનો માધ્યમ છે કે નહીં, હા, નય વસ્તુ સ્વરૂપને બતાવે છે કે નહીં, અભૂતાર્થને કોણે જણાવ્યા, અભૂતાર્થ છે એવું જાણ્યું કોણે, અભૂતાર્થ નું ભાન કોને કરાયું, ભૂતાર્થ ની સમજણ કોને આપી. ક્રેડિટ ગોઝ ટુ પ્રમાણ એન્ડ નય. પ્રમાણ ન હોત, નયે ન હોત, તો ભૂતાર્થ ને અભૂતાર્થ નું ભાન ક્યાંથી થાત? તો ભૂતાર્થ, અભૂતાર્થ, દ્રવ્ય, પર્યાય, ગુણ, ઉત્પાદ, વ્યય, દ્રવ્ય, દ્રવ્ય, ગુણ, પર્યાય, 6 બાબતો યાદ રાખજો. દ્રવ્ય, ગુણ, પર્યાય, ઉત્પાદ, વ્યય, દ્રવ્ય, એ વસ્તુ, એ વસ્તુ સ્વરૂપ આવું છે એ મુખ્ય છે અને ગૌણ છે પછીની વાત છે, પણ આવું છે એવું સમગ્ર બંધારણ પ્રમાણ વિના કોણ સમજાવે? એને બે શબ્દો મેં કીધા, વસ્તુ વ્યવસ્થાને સમજાવનારા સાધન,
वस्तु व्यवस्था ने समझवा माटे ना परिबळ एम कीधा ने परिबळ। हवे हूँ एक बीजो एक शब्द नो प्रयोग करू छू, बहुत ध्यान थी सांभळजो। हवे अत्यारनो स्वाध्याय तमे लोको ध्यान थी सांभळो अने वळी पाछो बपोरे सांभळो पछी नोट्स बनाव। हूँ छे ने अमारा वाला वीर सागर जी छे दिल्ली वाला, एना न्याय ना वगैरे क्लास होय ने હું લાઈવ તો સાંભળું જ સાંભળું, બહુ લાઈવ માં હોઉં જ, પણ પછી એ બે થી ત્રણ વખત સાંભળું, અરે એવું નહીં 8-15 દિવસમાં નહીં, સાંભળ્યા બાદ તરત જ। ગઈકાલે જ આલાપ પદ્ધતિ નો ક્લાસ 4-5 હતો, તો એ લાઈવ તો હું જોડાયેલો જ હતો સ્કૂલ માંથી। છેલ્લી 15 મિનિટ બાકી હતી તો સ્કૂલના ગ્રાઉન્ડ ઉપર હું ઉભો રહ્યો છું, મારે આ ટ્રાફિકમાં માથાકૂટ મત કરવી, ત્યાં ઉભા હોય 15-20 મિનિટ નું સાંભળીને પછી ઘરે આવી, અને ઘરે આવી ચા નાસ્તો જે કઈ આપણે જે ધર્મનું પાલન હતું કરવાનું કરી વળી પાછું બેઠો, વળી પાછો ઈ નહીં ક્લાસ છે, અને વચ્ચે એવો ઉમળકો આવ્યો સાંભળીને કે દ્રવ્ય ગુણ પર્યાય ને જાણ્યા વિના આપણો મોહ નાચે છે, એ મોહ નું જે મિથ્યાત્વનું નર્તન છે એ દ્રવ્ય ગુણ પર્યાય ને જાણ્યા વિના છે, એવું એ વાક્ય બોલ્યા હતા। એ પ્રવચન વચ્ચે જ કટ કરીને મેં એને ફોન કર્યો, ભાઈ સાહેબ મજા આવી ગઈ। વળી પાછું રાત્રે 9:30-10 પછીથી ફરીથી બીજી વખત, અરે 2-3-4 વખત સાંભળો તો એમાંનું કઈક છીપલા આપણને મળે। આ કઈ બાપુની વાર્તાઓ નથી, આ ગઈકાલે જેટલો સરળ પ્રવચન હતો એટલો જ અઘરામાં અઘરો પ્રવચન આજ પણ। પરોક્ષની વાત પ્રત્યક્ષની વાત સમજાવો, મતિ અને શ્રુત જ્ઞાન ને પરોક્ષ પણ કહેવાય અને વેદન ની અપેક્ષા એ પ્રત્યક્ષ પણ કહેવાય, પર્યાય સાવ નથી એમ નથી, તારા પ્રયોજન ની સિદ્ધિ માટે નથી, પણ એ તો એની ઘરે તો રહેવાની ને, અને એની ઘરે છે એની તો મહેરબાની છે, 4 ગતિ અને 84 લાખ તારું આ ખેતર બધું લીલુંછમ છે, નરક પછી નિગોદ અને નિગોદ પછી નરક, એ બદ્ધ સ્પષ્ટ અને સંયુક્ત ની મહેરબાની, શું કીધું, તારો સુખી સંસાર સાંભળો, તારો સુખી સંસાર સેની મહેરબાની, બદ્ધ સ્પષ્ટ અન્ય અન્ય અનિયત વિશેષ અને સંયુક્ત એની મહેરબાની છે, દીકરો સુખી અને દીકરી સુખી અને વહુ રાણી સુખી, બંગલો બહુ હારો, આ બધી અભૂતાર્થ પર્યાયની મહેરબાની તું એમાં મોહાયેલો છે, ત્યાંથી તને પકડીને અહીંયા ઉપાડવામાં આવે છે, તો આ બધા નયોની મહેરબાની છે, આ પ્રમાણ વ્યવસ્થાની મહેરબાની છે, પ્રમાણ ન હોત તો તારી આંખ કોણ ખોલત, નહીં એટલે આંખ યાદ રાખજો, નહીં એટલે આંખ, નહીં એટલે નજર, અનાદિ કાળથી પર્યાયની નજર તો છે જ, પણ હવે એને સર્વથા તું બંધ કર, અને જે આંખ નથી ખુલી ભૂતાર્થની એ આંખને તું ખોલ, બસ એટલું સમજાવવા માટે છે આ 14મી ગાથા। તો પ્રમાણ વ્યવસ્થા એના માટે એક શબ્દ છે અનુયોગ, યાદ રાખજો અનુયોગ કહેવાય એને, અનુયોગ એટલે જાણવાના ઉપાયો, વસ્તુ સ્વભાવને જાણવાના ઉપાયોને અનુયોગ કહેવાય। ઓલા 4 અનુયોગ જુદા, પ્રથમાનુયોગ કરણાનુયોગ ચરણાનુયોગ દ્રવ્યાનુયોગ એ જુદા। જો ભાઈ હું તમને એક વાત કરું, શબ્દે શબ્દને શ્વાસે શ્વાસે ઘૂંટો, વાગોળો વાગોળો વારંવાર વાગોળો, અનુયોગ એટલે પ્રથમાનુયોગ કરણાનુયોગ ચરણાનુયોગ એ નહીં, એ 4 અનુયોગ જુદા, અનુયોગ એટલે વસ્તુ સ્વરૂપને જણાવનારા માધ્યમો,
પ્રમાણ નયે નિગમઃ, સૂત્ર છે કે નહીં તત્વાર સૂત્રમાં? પ્રમાણ નયે નિગમઃ, પ્રમાણ ને નયોથી, પ્રમાણ ને નયો વડે વસ્તુ સ્વરૂપ નો અધિગમ થાય છે. અધિગમ એટલે બોધ, અધિગમ એટલે સમજણ, અધિગમ એટલે બુદ્ધિ, અધિગમ એટલે ભાવવાસન, અધિગમ એટલે પ્રતીતિ, અધિગમ એટલે ભૂતાર્થ ની દ્રષ્ટિ, અધિગમ એટલે દ્રવ્ય ને પર્યાય નું ભાન. હોશ ઉડી જાય કે નહીં આ બધું સાંભળીએ ત્યારે? હા, બે વ્યવસ્થા કઈ? પ્રમાણ વ્યવસ્થા અને પ્રમેય વ્યવસ્થા. તો પ્રમાણ વડે વસ્તુને જુઓ, સમગ્ર વસ્તુને સમજાવનારી વ્યવસ્થા એ પ્રમાણ વ્યવસ્થા, અને પ્રમાણ જે સમગ્ર વસ્તુને જુએ એમાંથી એક અંશનું જ્ઞાન કરાવનાર, એક પર્યાય વિશેષનું જ્ઞાન કરાવનાર, વસ્તુના એક ભાગને જણાવનાર, એને નહીં કહેવાય. એ અભૂતાર્થને જણાવે કે ભૂતાર્થને જણાવે, પણ એ નહીં છે. એ પરોક્ષ જણાવે કે પ્રત્યક્ષ જણાવે પછીની વાત છે. જો એક વાત સાંભળો, કેટલું પ્રેક્ટિકલ હોય છે આપણે આ લોકડાઉન ના કાળમાં. સમજો, આપણા ઘરની બાજુમાં દુકાન હોય, કરિયાણાની દુકાન હોય, ખાંડ ત્યાં સમજો 50 રૂપિયા કિલો મળે છે, ઓકે, અને બજારમાં જાઓ તો 40 રૂપિયાના કિલો મળે છે. આ કોરોનાના ભયના કાળમાં આપણે શું કરશું? સીધી વાત, 50 રૂપિયા ખર્ચીને આપણે પાડોશની દુકાનમાંથી લઈ આવશું કે નહીં? 10 રૂપિયા જાય ભલે ને, પણ આપણે રોગ મહામારીમાં ઉપાધિ નથી લીધી, કેમ કે આપણી પાસે શક્તિ નથી, સામર્થ્ય નથી. ભાનુબેન, હવે સાંભળજો હું શું કહેવા માંગુ છું. કરિયાણાની દુકાન એટલે પૂજ ગુરુદેવશ્રીની આ સભા, આ સુનિલભાઈ શાસ્ત્રીનો સ્વાધ્યાય, અને પરા બજારમાંની દુકાન એટલે વિદેહ ક્ષેત્ર. તો વિદેહ ક્ષેત્રે જઈને ખરીદવાની આવડત ખરી? વકીલ સાહેબ, જયદીપભાઈ બોલો, આવડત તો નથી ને વિદેહ ક્ષેત્રે જવાની? તો જે પાડોશમાં દુકાન હાલે છે, કરિયાણાની દુકાન રોજ ખુલે છે કલાક ગુરુદેવશ્રીની, એમાં આવો ભલે ને 10-20 રૂપિયા મોંઘા. કેવો રસ્તો આપણે કાઢીએ છીએ લોક વ્યવહારમાં? એમ પ્રમાણ ની વ્યવસ્થા અને નહીં ની વ્યવસ્થા. પ્રમાણ ઈ અધિગમ નો ઉપાય છે, નહીં ઈ અધિગમ નો ઉપાય છે, અને અધિગમ વિના જીવ અનાદિકાળથી અજ્ઞાની છે. જ્યાં જ્યાં અધિગમ ત્યાં ત્યાં જ્ઞાન, જ્યાં જ્ઞાન નથી ત્યાં અધિગમ નથી. ગઈકાલે રવિન્દ્રભાઈ પંડિતજી સાહેબનો એક ઓડિયો પ્રવચન સાંભળ્યું, બહુ આનંદ આવ્યો. શરૂઆતમાં 2 મિનિટમાં એને એક વાત કરી, તરસ લાગે તો આપણે શું પીએ છીએ? મને ઓલા 3 ગોલ આવ્યા ને આપણે હમણાં 2-3 દિવસ પહેલાના સ્વાધ્યાયમાં, યુક્તિપૂર્વક જ્ઞાન, આસ્તિકતા અને રસિકતા. એમાં મને આસ્તિકતાના પડઘા પડ્યા. એ કે સિમ્પલ વાત છે, તરસ લાગી હોય એટલે પાણી જ પીવાના, આપણે દૂધ તો નથી પીવાના. કોક લઈ આવે દૂધ અને આપે તો પીશું આપણે? નહીં, કેમ કે લાગી છે શું? તરસ. તો એને પ્રશ્ન પૂછો, કેમ તમે પાણી જ કેમ પીશો? વિશ્વાસ છે. શું કીધું? વિશ્વાસ છે. હા, જળ પીશું તો તરસ છીપાશે. હવે સાંભળો, સુખી થવા માટે આપણે શું કરીએ છીએ? રખડવા જઈએ. હા, કુલુ, મનાલી, કાશ્મીર, હા, બજારમાં આટા મારવા જઈએ, શોપિંગ કરવા જઈએ, ટીવી જોવા બેસીએ, હા, ઓટલે ગપાટા મારવા બેસીએ. આ સુખી થવાનો ઉપાય છે? હા, સુખી થવાનો ઉપાય તો સુખ સ્વભાવી તત્વની આરાધના ને, આત્માની આરાધના ને, એ કેમ નથી કરતા?
કેમકે જેટલો વિશ્વાસ ઓલા જળ ઉપર તરસ છિપાવવાની બાબતમાં છે એટલો વિશ્વાસ દુઃખને મટાડવા માટે જીવવાની ઉપર નથી, શાસ્ત્ર ઉપર નથી. એક વાતમાં, નાનકડી વાતમાં બધો નિકાલ. સમય પસાર કરવો હોય તો આપણે શું કરીએ? હાલો બેનપણી સાથે વાતો કરીએ, બોલો ને, સમય સાર ખોલ લે, તું શાસ્ત્ર વાંચ, અભ્યાસ કર ને. આજે ગુરુદેવજી બહુ સરસ શબ્દ બોલે, મારા તો આંખમાં જળજળી આવી ગયા. સમજણ ઘટી ગઈ છે. કાકા લાવો તો પુસ્તક લાવો, ભરતભાઈ લાવો, લાવો વંદનાભાઈ લાવો, તમ તમને શું કરો, શૈલાબેન બતાવો તો પાના નંબર. સમજણ ઘટી ગઈ છે એવા ચાબકા માર્યા નહી, આમ લાગી આવે અંદર માં. હા, સમજણ ઘટી ગઈ, સમજણ ઘટી ગઈ. બહુ ગંભીર થઈને બોલ્યા ગુરુદેવ, બહુ ગંભીર થઈ. આ વાત તો હું વાંચું છું હમણાં, પણ આપણે આ વાત વાત કરું છું. બહુ અદભુત વાત, બહુ અદભુત. આહા, પંડિતજી કેટલું સ્પષ્ટ કર્યું છે, કેટલું બોલે છે ગુરુદેવ, બહુ સરસ છે, ભારે સ્પષ્ટ કર્યું છે. મળ્યું તમને? સમજણ ઘટી ગઈ એમ બોલ્યા ગુરુદેવ. મળે તો મને કેજો. બહુ સરસ, બે ત્રણ વખત એક એક જ જગ્યાએ સમજણ ઘટી ગઈ છે. સાંભળ તો ખરો, તારી લાઈન ની પદ્ધતિ ની તને ખબર નથી. હા જો, હા બોલો, હું કઈ બોલતો હતો ને. હા જો, અહીંયા છે પાના નંબર 77, તમે નોટ કર્યું છે, પાના નંબર 77 નીચે. હા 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 હા, સમજાય છે કઈ? સમજણ ઘટી ગઈ, આ ચાબકા છે આપણા ઉપર. આપણે ઘરના છોકરાને એમ કહીએ, કેમ બુદ્ધિ નથી તારામાં, સમજતો નથી? દાદા એમ કહે ને ઘરમાં, સમજણ નથી પડતી તને, શું સમજવાનું? કાપો તો લોહી નહીં નીકળે, સમજાય છે? એમ આ ઠપકો છે આપણને. સમજણ ઘટી ગઈ, શેની સમજણ ઘટી ગઈ? જો, દ્રવ્ય ગુણ પર્યાય નો બોધ ઘટી ગયો. જો, દાન આપો, મંદિર કરો, પૂજા કરો, રાગડા તાનો, એલા બેન. અને બહુ વિચાર આવે, હા બધા મિત્રોને કહેવાનું, રોજ પારાયણ જે થાય ને, મેં કીધું આ સમજણ માટે સમય નથી આપણી પાસે, આ સ્વાધ્યાય માટે સમય નથી. અરે આ જીવન છે, એ જીવન હૈ, ઇસ જીવન કા યહી હૈ, યહી હૈ રંગ રૂપ. એ જીવન હૈ, વો મરણ હૈ. હા, એ તો મરણ છે. હમણાં બે ત્રણ દિવસ પહેલા ગુરુદેવજી કીધું, બે દિવસ પહેલા, કાલે ની પરમ દિવસ, ધાર્મિક ક્રિયા. ધાર્મિક ક્રિયા કઈ ધાર્મિક? હા, બહારમાં અસદભૂત વ્યવહાર નહીં, શારીરિક સંબંધી જે કઈ કઈ ધાર્મિક ક્રિયા છે નહીં. આ શાસ્ત્રો બનાવવા એ ધાર્મિક ક્રિયા નથી, શાસ્ત્ર નો હાર્દ હૃદયમાં હોવું એનું નામ ધાર્મિક ક્રિયા. પ્રમાણને સમજાય ધાર્મિક ક્રિયા નથી, પ્રમેય સાથે પ્રેમમાં પડ્યા એનું નામ ધાર્મિક ક્રિયા. પ્રમેયના પ્રેમમાં પડો, પ્રમાણના પ્રેમમાં નહીં.
કેમકે પ્રમાણ તો ચાંદીનો ગ્લાસ સાહેબ, એ તો સોનાની વાટકી જ, પણ એ સોનાની વાટકીમાં પ્રમેય રૂપી દૂધનો દુગ્ધપાન કરવાનું છે, સ્વભાવ અને સ્વરૂપનો રસ પીવાનું છે એમાં. એમાં એ વાત કરી ગુરુદેવજી, સમજણ ઘટી ગઈ, દ્રવ્ય ગુણ પર્યાય નો બોધ ઘટી ગયો. શબ્દ તો જો આમ લાખ, ક્રિયાઓ ક્યાંય ઓછી નથી થઈ. હા, ધમાધમ ધમાધમ શિબિરો હાલે, ઓનલાઈન પ્રવચનો હાલે. હા, જિંદગીમાં જેટલા નહોતા સાંભળતા એટલા પ્રવચનો આપણે સાંભળીએ છીએ, સવારે 2 કલાક, સાંજે 2 કલાક. કોઈ પંડિત બાકી ના રહે, કોઈ ગામ બાકી ના રહે. જયપુર વાળાને પણ સાંભળીએ, અને દિલ્હી વાળાને પણ સાંભળીએ, અને ફલાના સાહેબને અને ફલાના સાહેબને, સવારે આ અને બપોરે આ, લાંબી લિસ્ટ છે. એમાં શું તાળિયા વળવાના છે? સાંભળવામાં તો મહાવરો થયો, સમજણ માટે વાંચે પણ નહીં કરે વિચાર, તે નહીં સમજે સગળો સાર. હા, તો સમજણ ઘટી ગઈ, દ્રવ્ય ગુણ પર્યાય નો બોધ ઘટી ગયો. ક્રિયાઓ નથી ઘટી ગઈ, ક્રિયાઓ કેટલી, હા, નિત નવી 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 ક્રિયાઓ આપણે. હવે તો વળી દર મહિનાના પહેલા રવિવારે નવી ક્રિયા, તું કર ને, તું રોજ કર, પણ આ નહીં કર તો ભેડો પાર નહીં આવવાનો. બહુ ગાંડપણું છે, ક્રિયાનો બહુ ગાંડપણું છે આ જીવને. અને ઘાસ ફૂસ હોય ને, ઘાસ ફૂસ ખેતરમાં શેરડી વાવ્યા હોય, શેરડી ઉગે કે નહીં ઉગે, શેરડી ઉગે કે નહીં ઉગે, પણ સૌથી પહેલા તો ઘાસ ઉગી જાય. આ ક્રિયાકાંડોનું એવું છે, ઘાસ ફૂસની માફક વધ્યા કરે. નવી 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 ક્રિયાઓના ઘરડમાં આપણે આવીએ છીએ. આમ ભક્તિ કરવાનું, કોમ ભક્તિ કરવાનું, ફલાનું કરવાનું, ઢીગણું કરવાનું, આ નશો ઉતરવો જોઈએ. કોઈ ક્રિયા જડ થઈ રહ્યા શુષ્ક જ્ઞાનમાં, કોઈ માને માર્ગ મોક્ષ નો કરુણા ઉપજે. હા, જોઈ તો યાદ રાખજો, આ બહુ સરસ વાત છે. સમજણ ઘટી ગઈ, દ્રવ્યગુણ પર્યાય નો બોધ ઘટી ગયો, સ્વતંત્ર ચીજ શું છે તે ઘટી ગયું. પછી યથાર્થ ધર્મ કેવી રીતે કરવો તે છૂટી ગયું, યથાર્થ ધર્મ કેવી રીતે કરવો તે છૂટી ગયું. ઓ હો હો હો, ગુરુદેવ પૂછે છે, સમજાય છે કાંઈ? મને તો આમાં આખો આમ ગુરુદેવ શ્રીની 45 વર્ષની સાધના દેખાણી આમ મને આ વાક્ય. શાસ્ત્ર ઓછા વાંચશો ચાલશે, 2 પ્રવચનો ઓછા સાંભળો ચાલશે, પણ સમજણ વધારો. શું કીધું? હા, 10 પ્રવચનો ઓછા સાંભળશો તો ચાલશે. ગુરુદેવ શ્રીના 9000 પ્રવચનો છે ને, 9 પ્રવચનો સાંભળીએ તોય ચાલશે, પણ સમજણ વધવી જોઈએ. સમજણ સમજણ ઇન્ટેલેક્ચ્યુઅલ વધવી જોઈએ. હા, અરે ભગવાન સાંભળતો કરો, તારો તારી લાઈન ની પદ્ધતિ ને તને ખબર નથી. ખ્યાલમાં આવ્યું? તો 2 વાતો, પ્રમાણ વ્યવસ્થા અને પ્રમેય વ્યવસ્થા. તો પ્રમાણ વ્યવસ્થામાં પ્રમાણ નહીં નિક્ષેપ, સમગ્ર વસ્તુને જણાવનારો ઈ પ્રમાણ, એક અંશને જણાવનારો ઈ નય, અને નય અને પ્રમાણનો જે વિષયભૂત જ્ઞેય છે, ઈ જ્ઞેય અંગે જે વ્યવહાર આપણને શીખવાડે છે એને કહેવાય નિક્ષેપ. નિક્ષેપ જ્ઞેયના ભેદ છે, નિક્ષેપ નયના વિષય છે. ગઈકાલે આલા પદ્ધતિના ક્લાસમાં બધી બહુ જબરદસ્ત ચર્ચા આવી. ઘોડા 4 પ્રકારના, રાજા 4 પ્રકારના, નામ ઘોડા, સ્થાપના ઘોડા, દ્રવ્ય ઘોડો, ભાવ ઘોડો. દ્રવ્ય રાજા, સ્થાપના રાજા, હા, નામ રાજા, સ્થાપના રાજા, દ્રવ્ય રાજા અને ભાવ રાજા.
नाम द्रव्य, नाम स्थापना द्रव्य अने भाव आ निक्षेपो ना चार भेद छे। अप्रकृत नु निराकरण अने प्रकृत नी स्थापना माटे निक्षेप नो व्यवहार समझाणुं नहीं समझाणुं ने हा एना माटे एक कलाक स्वाध्याय करवो पड़शे मारे लेक्चर लेवुं पड़शे। अप्रकृत, अप्रकृत एटले वस्तु स्वरूप थी विरुद्ध, अप्रकृत एटले वस्तु स्वरूप ने जे मान्य न होय ये अप्रकृत नु निराकरण अने जे वस्तु स्वरूप ने जे अनुरूप होय एने कहेवाय प्रकृत, प्राकृत नहीं प्रकृत, वस्तु स्वरूप ने जे अनुरूप होय एनी स्थापना एना माटे निक्षेप नो व्यवहार। जो घर में चार छोकरा होय तो चारे ने नाम जुदा होय कि नहीं, केम जुदा केम होय? चारे मोटा ने बोलावीए त्यारे मोटो ज आवे, नानो ना आवो जोईए, एटले खोटी परंपरा न चाले, समझाय छे? व्यावहारिक परंपरा चाले एना माटे नो ही नाम निक्षेप। समझाणु? पछी कोक वार एक स्वाध्याय में लेशो आपणे निक्षेप अंगे, हूँ लईश कोक वार अर्धी पौन कलाक सांभळो ने तो एनो भाव हासिल। तो आ प्रमाण व्यवस्था, वीतरागी जिन बिंबज स्थापना निक्षेपे व्यवहारे जिनेन्द्र भगवान छे, वीतरागी जिन बिंबज स्थापना निक्षेपे आत्मार्थी जीव नो व्यवहार छे, एवो निक्षेप अपने शीखवाड़े कि नहीं? व्यवहारे आओ व्यवहार नो विवेक आवे कि नहीं अपने? तो प्रमाण व्यवस्था, प्रमाण व्यवस्था में त्रणे आए, प्रमाण नय अने निक्षेप। पछी दरेक मां अंदर पेटा भेद मां घणु बधु छे, प्रमाण व्यवस्था मां जे प्रमाण छे एमा वळी प्रत्यक्ष अने परोक्ष, एमा प्रत्यक्ष मां वळी सामव्यवहारिक प्रत्यक्ष, एक देश प्रत्यक्ष, विकल प्रत्यक्ष अने सकल प्रत्यक्ष, वळी पाचा प्रत्यक्ष मां वळी पाचा नीचे सामव्यवहारिक प्रत्यक्ष मां मति ज्ञान श्रुत ज्ञान, विकल प्रत्यक्ष मां मति श्रुत अवधि, सकल प्रत्यक्ष मां केवल ज्ञान। देखाय छे? इमेजिन थाय छे? नक्शो आपो। हा ये गुरुदेवश्रीना आज ना प्रवचन में मारा मारा माथा में बधु फरतो हतो पण हूँ डिस्टर्ब न थयो, करशु मैं कीधु आराम थी। हा केटलू करवानो गाम माटे, आपणो उपयोग बर्बाद थाय एम એટલે બેન સાચીની વાત ખ્યાલમાં આવ્યું? એમાં કે પ્રત્યક્ષમાં ગુરુદેવશ્રીના પ્રવચનમાં આજે બે બોલાયો, આમ જાણે પરોક્ષ પણ વેદન ની અપેક્ષા એ પ્રત્યક્ષ। રહસ્યપૂર્ણ ચિઠ્ઠી નો વિષય છે વેદન પ્રત્યક્ષ, પણ પ્રદેશ પ્રત્યક્ષ નથી એટલે પરોક્ષ છે। શું વેદન પ્રત્યક્ષ, શું પ્રદેશ પ્રત્યક્ષ, શું સકલ પ્રત્યક્ષ, શું સ્વરૂપ પ્રત્યક્ષ, આ બધા નિયમ સાર, પ્રવચન સાર, હા પરિશિષ્ટ નું પ્રકરણ, આ બધું સ્વાધ્યાય જોઈએ ભાઈ। હા કેવળી જેવી રીતે પર્યાય પર્યાયના અનંત અવિભાગી પ્રતિચ્છેદને જાણે છે એવો સમ્યક દ્રષ્ટિના જ્ઞાનમાં વેદનમાં આવે છે પ્રત્યક્ષ, પ્રદેશ પ્રત્યક્ષ થાય છે એને, સ્વરૂપ પ્રત્યક્ષ છે એને, વેદન પ્રત્યક્ષ બસ, બાકી તો એ પરોક્ષ, એમ આ બધી ચર્ચા આજે। તો પ્રમાણ વ્યવસ્થામાં, પ્રમાણ વ્યવસ્થાના પ્રમાણમાં, નય વ્યવસ્થામાં, પ્રમાણ વ્યવસ્થામાં નયમાં દ્રવ્યાર્થિક પર્યાયાર્થિક, પછી દ્રવ્યાર્થિકમાં દસ પ્રકાર, દ્રવ્યાર્થિકમાં કેટલા? દ્રવ્યાર્થિકમાં દસ પ્રકાર છે, પર્યાયાર્થિકમાં છ પ્રકાર છે,
कर्मोपाधि निरपेक्ष शुद्ध द्रव्यार्थी, कर्मोपाधि सापेक्ष अशुद्ध द्रव्यार्थी, उत्पाद वे निरपेक्ष शुद्ध द्रव्यार्थी, उत्पाद वे सापेक्ष अशुद्ध द्रव्यार्थी, एम द्रव्यार्थी ना 10 प्रकार छे। अरे आ द्रव्यार्थी में कयुं छे आ कोण मगज में बेसाड़े? आ बधु प्रमाण व्यवस्था में आवे। અને નય વ્યવસ્થામાં, સોરી, હા, દ્રવ્યાર્થિક પર્યાયાર્થિક એમાં નયોમાં તો એટલું બધું છે કે હું તમને શું કહું, જ્ઞાતાના અભિપ્રાયને નય કહેવાય, શુત જ્ઞાનના અંશને નય કહેવાય, ગૌણ કરીને જે જાણે એને નય કહેવાય, પ્રતિપક્ષને ગૌણ કરે ઉડાડી નાખે એમ નહીં, જ્ઞાનમાં ઉડાડવાની વાત જ નથી આવતી, જ્ઞાનમાં મુખ્ય ને ગૌણ હોય, અનિરાકૃત પ્રતિપક્ષો નહીં એને કહેવાય, અનિરાકૃત પ્રતિપક્ષ એ પ્રતિપક્ષને ઉડાડી નહીં નાખે, એને ઉભા રાખે, એનું નામ નહીં। શ્રદ્ધામાં હે અને ઉપાદેય હોય, ज्ञान में हे उपादे न हो, ज्ञान में मुख्य ने गौण हो, हे उपादे, हे उपादे, हे उपादे सांभळीने आपणे ज्ञान में पण हे उपादे करी, ज्ञान में हे उपादे नहीं, ज्ञान में मुख्य ने गौण करवानो हो। केवा की फेक्टर छे आ, आ बधी चावीओ छे સાદવાદ ને વસ્તુ સ્વરૂપને સમજવાની। તો જો પ્રમાણ વ્યવસ્થામાં પ્રમાણ નય નિક્ષેપ, નિક્ષેપના પણ ભેદ નહીં કયા, હવે પ્રમેય વ્યવસ્થામાં હે ગે અને ઉપાધે, એ તો બધા મિથ્યાત્વ પણ જ્ઞેય છે, મોહ પણ જ્ઞેય છે, રાગ દ્વેષ પણ જ્ઞેય છે, પર્યાય બદ્ધ સ્પષ્ટપણું એ જ્ઞેય છે, પર્યાય અન્ય અન્ય પણ એ જ્ઞેય છે, સમજાણું, પર્યાય અનિયત પણ વિશેષ પણ અને પર્યાય સંયુક્ત પણ એ બધું જ્ઞેય છે, અભૂતાર્થ માત્ર બધું જ્ઞેય, જ્ઞેય અની વળે વળી હે, જ્ઞેય પૂર્વક હે, અને ભૂતાર્થ સ્વભાવ જ્ઞેય પૂર્વક ઉપાદે, એટલે જાણવામાં તો આવે કે નહીં, જાણ્યા વગરની શ્રદ્ધા કોની અને જાણ્યા વગરનો સ્વીકાર કોનો, જાણ્યા વગર હે કોને કરીશ, જાણ્યા વિના ઉપાદે કોને કરીશ, એટલે સૌથી પહેલા જ્ઞેય, સૌથી પહેલા જ્ઞેય, અને જે અપ્રયોજન ભૂત છે એ હે, અને જે પ્રયોજન ભૂત છે તે ઉપાધિ। આ છે વસ્તુ, પ્રમાણ વ્યવસ્થા, પ્રમેય વ્યવસ્થા। ચલો હું હવે 5 મિનિટમાં વાંચીને બતાવું, જો પાના નંબર 40 સમયસાર બધાએ કાઢજો, સમયસારમાં પાનું 40 બધાએ શાસ્ત્ર કાઢો। હા સુનામ, કાશી વિષ્ણુ પણ આ સમયસાર ક્યાં ઉભા ઉભા થાવ, સમયસાર હું આજે લઈ આવું ઘરે, તમારે સમયસાર તો રાખો સાથે, હા, ડાયરી નહીં, પેન નહીં, કાંઈ લખતા નથી આપણે, મને થોડુંક દુઃખ થાય, થોડુંક લખવાની સારી ટેવ પાડો, હા, ગ્રંથો સાથે હોવા જોઈએ, હું ચોક્કસ કહું છું આજે લઈ આવીશ, સમયસાર લઈ આવું ઘરે, શાસ્ત્ર તો રાખવું જોઈએ આપણે। જો પાના નંબર 40 તમે ઓલામાંથી કાઢો, તમારે આમાં કઈ નોટ કરવું હોય તો કરજો। જો અહીં એમ જાણવું કે વસ્તુનું સ્વરૂપ અનંત ધર્માત્મક છે તે સાદવાદથી યથાર્થ સિદ્ધ થાય છે। હવે ઓલા બે પોઈન્ટમાં થોડીક વાત કરો, પ્રમાણ વ્યવસ્થા સમજ્યા વિના પ્રમેય વ્યવસ્થા નહીં સમજાય, પ્રમાણ વ્યવસ્થા સમજ્યા વિના પ્રમેય વ્યવસ્થા સમજાય જ નહીં, દ્રવ્ય શું, ગુણ શું, પર્યાય શું,
ઉત્પાદ શું, વ્યય શું, દ્રવ્ય શું, એ બધું પ્રમેય છે, એ નહીં સમજાય, જેમાં તારે હેગ એ ઉપાદે લાગુ કરવા છે. બરોબર, ઓલી પ્રમેય વ્યવસ્થામાં લખી રાખજો, ઉત્પાદ વ્યય દ્રવ્ય, દ્રવ્ય ગુણ પર્યાય, દ્રવ્ય ગુણ પર્યાય, ઉત્પાદ વ્યય દ્રવ્ય, હેગ એ ઉપાદે, ત્રણ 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 નવ બાબતો લખી રાખજો પ્રમેય વ્યવસ્થામાં. તો તે સાધવાદ થી યથાર્થ સિદ્ધ થાય છે. આત્મા પણ અનંત ધર્મો વાળો છે. જો આ અધ્યાત્મ છે કે નહીં, આ સમયસર અધ્યાત્મ છે ને, તો દરેક વસ્તુ અનંત ધર્માત્મક છે, પણ અહીંયા કહે છે અમારો પ્રકરણ આત્માનું છે, અમારો તો આત્મહિત કરવાનો પ્રયોજન છે, એટલે અમે તો અધ્યાત્મની વાત કરશું. તો આત્મા પણ અનંત ધર્મ વાળો છે. આત્મા પણ કેમ કીધું? કેમ કે ઉપર લખ્યું ને, વસ્તુનું સ્વરૂપ આવ્યું ને, વસ્તુનું સ્વરૂપ એટલે બધા દ્રવ્યો, બધા વસ્તુ, પણ આત્મા પણ. હજી એક વાત, આત્મા પણ એટલે હું પણ. શું સમજવાનું? આત્મા પણ એટલે, આત્મા પણ એટલે હું પોતે પણ, એમ લેવાનું. આત્મા પણ અનંત ધર્મ વાળો છે. તેના કેટલાક ધર્મો સ્વાભાવિક છે, કેટલાક ઉદગલના સંયોગથી થનારા બધા, અથવા કર્મના સંયોગથી થાય છે, તે વૈભાવિક, એમ લેવાનું. સ્વાભાવિક અને વૈભાવિક, તેમનાથી તો આત્માને સંસારની પ્રવૃત્તિ થાય છે. ગઈકાલે ગુરુદેવશ્રી બોલ્યા હતા, એક સંસારની પ્રવૃત્તિ અને એક જડની પ્રવૃત્તિ, અને તે સંબંધી સુખ દુઃખ આદિ થાય છે, તેમને ભોગવે છે. જો આગળ પુણ્ય પાપ અધિકાર, કર્તા કર્મ અધિકાર, એ આ બધું, એ આ આત્માને અનાદિ અજ્ઞાનથી પર્યાય બુદ્ધિ છે. જો આ ભૂતાર્થ, અનાદિ અનંત એક આત્માનું જ્ઞાન તેને નથી, આ મૂળ અજ્ઞાન તે બતાવનાર સર્વજ્ઞનું આગમ છે. વાહ, બતાવનાર શું છે? આગમ પ્રમાણ. તેમાં શુદ્ધ દ્રવ્યાર્થિક નહીંથી એ બતાવ્યું છે. જો પ્રમાણ વ્યવસ્થા, શુદ્ધ દ્રવ્યાર્થિક નહીંથી એ બતાવ્યું છે કે આત્માનો એક અસાધારણ ચૈતન્ય ભાવ છે, તે અખંડ છે, નિત્ય છે, અનાદિ નિધન છે. તેને જાણવાથી પર્યાય બુદ્ધિનો પક્ષપાત મટી જાય છે. ગઈકાલે અહીં સુધી આવ્યા હતા ગુરુદેવશ્રી, પક્ષપાત મટવો જોઈએ. પક્ષ રહેશે પણ પક્ષપાત મટી જશે, પર્યાય રહેશે પણ પર્યાયનો પક્ષપાત મટી જશે. પરદ્રવ્યોથી, તેમના ભાવોથી, જો પરદ્રવ્યોથી, તેમના ભાવોથી અને તેમના નિમિત્તથી થતા પોતાના વિભાવોથી. આના માટે દસમો કળશ વાંચજો, આત્મ સ્વભાવમ પરભાવ ભિન્નમ, એમાં અર્થ છે. પોતાના આત્માને ભિન્ન જાણી, જાણવાનો કોને છે? આત્માને. ઓલાથી ભિન્ન આત્માને જાણવાનું, તેનો અનુભવ જીવ કરે ત્યારે પરદ્રવ્યના ભાવો રૂપ પરિણમતો નથી, તેથી કર્મ બંધાતા નથી. જો જો સાંભળો, તેથી કર્મો બંધાતા નથી, એટલે અબદ્ધ સ્પષ્ટપણું પ્રગટ થાય. તેથી નર નારકાદી પર્યાયો મળતી નથી, એટલે અનન્યપણું પ્રગટ થાય. તેથી પછી પર્યાયમાં હીના દીખતા નથી, એટલે અનિયતપણું પ્રગટ થાય. તેથી પછી કોઈ વિશેષપણું કઈ રહેતું નથી, એટલે અવિશેષપણું. અને તેથી રાગાદી ભાવો, સંયુક્ત ભાવો હવે મળતા નથી, પ્રાપ્ત થતા નથી, એનું નામ અસંયુક્ત. પકડાય છે કે નહીં? હું જે કહું છું એ વાત, આ કથા નથી, આ ફરી ફરીથી બોલું છું, આ કથા નથી, આ સિદ્ધાંતનો ઉદ્ઘાટન છે. તેથી કર્મ બંધાતા નથી અને સંસારથી નિવૃત્તિ થાય છે. માટે પર્યાય અર્થી રૂપ વ્યવહારને, વ્યવહારને ગૌણ કરી, ઉડાડી નાખી, એમ નથી, ગૌણ કરી અભૂતાર્થ કયો છે.
અને શુદ્ધ નિશ્ચયને એને સત્યાર્થ કહીને તેનું આલંબન દીધું છે. આ તું લે કે નહીં લે, પણ આલંબન તો તને દીધું છે. જો અહીંયા સ્વાધ્યાય આપણે રોજ કરીએ ને, જો ભાઈ આવા કાળમાં તું મહા દુખી છે, હા આવા કાળમાં તું મહા દુખી છે, પણ આગમ અને પરમાગમ નું આલંબન અમે તને દઈ દીધું છે. હવે લેવું નહીં લેવું તો તારો ભાગ્ય દુર્ભાગ્ય નક્કી કરશે. ભાષા કેવી આપી છે? બોલો માજી શું કીધું? તને અમે દઈ દીધું છે, બોલો ફાડી ફાડીને દઈ દીધું છે. હવે લેવું હોય તો લે, ને તો નહીં લે. હા અમે તો ઉછળી ઉછળીને જ્ઞાનાશક ની વાત કરીએ. તારે કરવું હોય તો કર, નહીં તો નહીં કર. ઘરે તો અમે આવવાના નથી, અમારો જન્મસિદ્ધ અધિકાર છે, પ્રતિજ્ઞા છે, કોઈને ઘરે નહીં આવી. પણ ગણધરની ગાદીએ બેઠા વિના નહીં રહીએ, અમે આ દઈ દીધું છે. રુચિ અને રસ પૂર્વક લઈશ તો તારા જેવા કોઈ ભાગ્યશાળી નથી, અને તને રુચિ ઉછળતી નથી જગદીપભાઈ તો તારા જેવા કોઈ અભાગ્યા નથી. દઈ દીધું છે, કેટલી સરસ વાત. તને નિશ્ચયનું આલંબન દઈ દીધું. ભાષા ધન્ય છે, ભાષા ભાવ તો પારાવાર છે. વસ્તુ સ્વરૂપની પ્રાપ્તિ થયા પછી તેનું આલંબન રહેતું નથી. વાહ. વસ્તુ વિચારત ધ્યાવતે મન પાવે વિશ્રામ. બસ રસ સ્વાદત સુખ ઉપજે અનુભવ તાકો નામ. આ કથનથી એમ ન સમજી લેવું કે શુદ્ધ ને એને સત્યાર્થ કયો તેથી અશુદ્ધ ને સર્વતા અસત્યાર્થ છે એમ નહીં. એમ માનવાથી વેદાંત મત વાળા, એ આજે બધી ચર્ચા આવી છેલ્લે છેલ્લે, હા જેઓ સંસારને સર્વતા અવસ્તુ માને છે તેમનો સર્વતા એકાંત પક્ષ આવી જશે અને તેથી મિથ્યાત્વ આવી જશે. એ રીતે એ શુદ્ધ નયનું આલંબન પણ સર્વતા વેદાંતીઓની જેમ મિથ્યા દ્રષ્ટિ પણ આવશે. માટે સર્વનયોના કથંચિત રીતે સત્યાર્થપણાનું શ્રદ્ધાન કરવાથી સમ્યક દ્રષ્ટિ થઈ શકાય છે. એક એક શબ્દ ધ્યાનથી જુઓ. એમાં આ રીતે સાધવાદને સમજી જિન મતનું સેવન કરવું, જિન મતનું સેવન કરવું, મુખ્ય ગૌણ કથન સાંભળી સર્વતા એકાંત પક્ષ ન પકડવો, આ ગાથા સૂત્રનું વ્યાખ્યાન કરતા ટીકાકારે આચાર્ય પણ કહ્યું છે કે આત્મા વ્યવહાર નહીં થી દ્રષ્ટિ, વ્યવહાર નહીં ની દ્રષ્ટિમાં જે બદ્ધ સ્પષ્ટ આદિ રૂપે દેખાય છે તે એ દ્રષ્ટિમાં તો સત્યાર્થ જ છે, પરંતુ શુદ્ધ નહીં ની દ્રષ્ટિમાં બદ્ધ સ્પષ્ટ આદિ પણ અસત્યાર્થ છે. આ કથનમાં ટીકાકાર આચાર્ય સાધવાદ બતાવ્યો છે. એમ જાઓ અહીં સુધીનો વિષય આજે આવ્યો ઉદેશના પહોંચ્યો. આગળનો જે વિશેષ ઓર વિષય છે જેમાં એ પ્રત્યક્ષ અને પરોક્ષ આદિની બધી ચર્ચા આજે ગુરુદેશને લીધી હતી. કાલે છેલ્લો પ્રવચન છે ગુરુદેશનો આના ઉપરનો, કાલે જે બીજો અંશ આપણે વાંચશું. પણ યાદ રાખજો, પ્રમાણ વ્યવસ્થા અને પ્રમેય વ્યવસ્થા જિનાગમની આ જે અદ્ભુત ભેટ આપણને મળી છે એની મેં ચર્ચા આજે કરી છે. એને વારંવાર વાગોળો, ખૂબ આમાંથી સારા સારા એવા નોટ્સ બનાવો, ચોપડામાં પણ લખો અને મગજમાં પણ લખો. હા તો ખરેખર આ કલ્યાણનો માર્ગ આપણને પ્રશસ્ત થાય. નિજ નિધિ નિજ મે બતાય યહાં અનંત ઉપકાર હે ઉસકે શત બાર હે.
વાણી ભારતી તો હી જપો દિન રૈન જો તેરી શરણ આ ગહે સું પાવે સુખ ચૈન જા વાણી કે જ્ઞાન તે સૂજે લો કાલોક સો વાણી મસ્તક નવો સદા દેત હોઢોક સદા દેત હોઢોક.